મરમધરી રાતના મારા મોગા ને વાનગે મારી ગણવટી ના તેના મનાવે તને ઓળખી ઓળખાય નહીં તને ભજી બજાય નહીં એ તને ઓળખી ઓળખાય નહીં તને ભજી બજાય નહીં મારા બાપા પુરિયા મળે ભાઈ નીચે બીજા કા સાઈડમાં થોડું મારે મારા સરોવર ના ચડવા મારા સરોવર ના મારા સદન ના જાળવા એ મારા વિશ્વાસી વકીલ મળે મારા હાથ સાંભળે ના ધણી મારા રુદિયાના રામ મારા ધોળી ખાલના ધણી આય મારા બાપ હોરા માનણની દેવી મારી કડીની કંસાજીની દેવી મારી માં આય હરખુના વિલાપની દેવી આપણે સમાજમાં નબળું પાણી હોય ને દાદા એ દેવીને બહુ જ વાલો છે પણ કસોટી વગર ધર્મ નથી મળતો ભાઈ જ્યારે જગત આખી રૂઠી જાય વાલા વેરી બની જાય વાલા વેરી બનીને આઘા જન ઉભા રે જેને જગતમાં ક્યાંય વિહામો ન મળે તેથી દેવી સાંભળે મળે ક્યાં જાવું કોને કેવું મારો સુખ દુઃખ નો મારો મારી ઉઘરે જ નીવળ્યુની દીવી મારા બાપા મારા એ મારી કૈલાસજી ભમરિયું મારી કૈલાસજી ભમરિયું મારા વગર પૈસા ના મારા વકીલ મારા વગર પૈસા ના વકીલ વરસિંહની દેવી
મારી નમુડિયા માળાની મુડી ઈ મારી દેવી મારી નમુડિયા માળાની મુડી મારો નરધનિયાનું નાનું મારું એ નરધનિયાનું નાનું મારા બાપા પુરિયા મારાની મારો વિશ્વાસી મન જ્ઞાનો યાદની એ મારા બાપા એ મરે દુખી મરે મદરી રાત ના મારા મોગા મહેમાન મારા ઘડી તો ઘડી ના મહેમાન એ મારી નાત ઘડી તો ઘડી નો મહેમાન બની ગયો હમણાં હવ મારા ભાઈ છે હું ભાઈ અહીંયા અમારા બા વરસિંહની વસ્તી અટાણે તાંદળિયાની ભાજી સબરીની ઝૂંપડી મારા બાપ બનાની ઝૂંપડીએ તાંદળિયાની ભાજી દેવા ઉભા થાય કે મળે આય મારી રાગ માણાની દેવી તન તાંદળિયાની ભાજી તને બોવાલી મારી મને તને તાંદળિયાની ભાજી બહુ વાલી ગરીબી હો મારા બાપ બનાની ભક્તિ કેવી છે તો તો ખરા તો બોલે ખાલ બની ગઈ હોળ હોળ વર્ષ ખાધું નહીં બાપની બોલી હાટો થઈને ભાઈ એ દીકરા કહેવાય છે રમેશભાઈ જગતભાઈ દીકરા છે બાપની બોલી હાટો થઈ શરીરને ખાલ કરી નાખી મારી ને ભગવો ભેગ કરી લીધો અન પાણી અગરાજ કરી ક્યાં મારા બાપ મનડા રવા દે લીમ લીલી જગ્યામાં
પેઢી વહી જાય ને તો બાપની બોલી પાળી દેવી પડે હો. 52 જાતરું ખાઈ જાય તોય દેવી એમ કે મેં ભીતરે ના માંગી રહ્યા મેં ખાધું નથી. પણ આજ અમારા દાદા વરસિંહના નામનું 1 રૂપિયાની ગુગળી એક વાણિયાના ઘરનું ખોરું નાળિયેર અને હવા પાલીનો તાવો દે બેટા મને 100 રૂપિયાનો વ્યવહાર કરી દે. તું કઈ નો કરી દઉં તેથી મને હુરા માનવની દેવીનો ખોટ લાગી જાય ભાઈ. ધન મને તને ધન્યવાદ મારા બાપ બનાની દેવી મારા બાપ વરસિંહની દેવી. હવા વેતની નાગણી બની અમારા સોચિયા અમારા બાપ બનાની ઝૂંપડીએ ઉકળતો તાવો મૂક અને તાવાની માલપા કદાચ હવાની નાગણી બની અને બાપ ફરકો આટો નો મારો ને તે મને મારણાથી દેવીને ખોટ લાગી જાય બા. બાપ કાયમ કોક દી તમે મહેલોના મહેમાન થાજો અને કોક દી ઝૂંપડીએ જાજો. કોક દી તમે મહેલો હોય ન્યા જ મહેમાન થાજો અને કોક દી કોક ગરીબની ઝૂંપડીએ જાજો. ભલા માણા કેટલો ફેર પડે મારી નાગ ઈદ ન ઝૂંપડી તન વાલી લાગી ઈદ ન ઝૂંપડી તન વાલી. મારા બાબા બનાજી ઝૂંપડી કારણ એની માથે વિશ્વા હોય ને તો બાપલા સબરીએ હેઠા બોર રાખ્યા હતા. મારો રામ આવશે મારો રામ આવશે મારી નાગ. મારો રામ જરૂર આવશે મારી નાગ આ જગ્યામાં. આજ રામ આવ્યો મારી નાગ 8 વર્ષે મારા બાપ વરસિંહની દેવી મરી ના જોરી. આ ભગવતી વિડીયો
મારી દેવી રવાદે લીમલીની જગ્યામાં માયા મૂકી સમા મારા સોક્યા આ જગ્યામાં બેઠો તો નો ક્ષેત્રો કે મારા વર્ષો વીતી ગયા છો અને મારી પાસે તું આવીને ઊભી છો આ ગોવાની જગ્યામાં આઠે દેવીઓ મારા બાપ રખો રખેની દેવી ગોવાની જગ્યાની માલમાં પરદેશની જગ્યામાં જઈને ઊભી રહી પરદેશની જગ્યાની મારી પાસે ઊભી રહી મારા સોક્યા હાલને મારી જગ્યામાં અરે મને મારું કોઈ નથી અને મારી ગરીબી સામું તો જો પણ મારી નાચ એમ નામ દેવી નથી મળતી રમેશભાઈ કસોટે વગર દેવી નો મળે દાદા મારા બાપ માનાણ અને મારી માં હરખું મારી ના દેવી માવું નો મળે 80 વર્ષ વીતી ગયા 80 વર્ષ વીતી ગયા મારી ના પણ પેલા વડવાને એટલો ભાવ હતો ને દેવી માથે અટાણા ભાવ છે આપણને પેલા કેટલો વડવાનો ભાવ હતો એકનો એક દીકરો મારી નાત હોય હાથ ખોટનો એકનો એક દીકરો હોય અને એને પવળામાં એટલો ભાવ ન હોય ને ભાઈ એટલો ભાવ આ દેવીમાં હોય છે એના નિવેદમાં ભાવ હોય છે મિત્રો મારા બાપ માના અને મારી માં હરખું 8-8 10 વખત પૂજા બાકી રહ્યા છે 80 વર્ષની ગડું લાગી જન ભીંડી માલણની વર્ષની જડું લાગી ભીંડી વરના વાલ આવ્યા બાપ આમાં મારી નાચ બધી ખાવાનું આવ્યો હે ભાઈ ગણસભાતર ગણભેદુ ગણવટી દેવીની વાલા જાય આમાં ભાઈ ભુવા આપણે થોડીક વાર મિત્રો આમાં બધી મારી નાચ ખાવાનું આવ્યું હોય કોક દર્શન કરવા આવ્યું હોય કોઈ રમવા આવ્યું હોય કોઈ દેવીની વાલા જાય મારી નાચ હોય હો ભાઈ 80 વર્ષની જડું લાગી મારા બાપ માનાણ મારી એ હરખું વિચાર કરે બાપ હાલ મારા માનાણ
80 વર્ષે દેવીના શેલુક્યાના દર્શન તો કરી લઈ. કોઈ મારી ના આપણા દેવપૂજક સમાજમાં 80-90 વર્ષની ઉંમર થઈ જાય ને પછી ના પહોળા કહેતા બાપા તમારો શું ઈચ્છા છે, ક્યાં જાત્રા કરવા જવું છે? તો છેલ્લે શું કે બેટા એકવાર મને દેવીના દર્શન કરી લેવા દો. મારી મોટી જાત્રા તો ઈ છે ભાઈ. મારા હરદ્વાર નથી જવું, મારે ગંગાજી નથી જવું, મારે કાશી નથી જવું. તઈ મારા બાપ માનણ મારી માં હરખું 80 વર્ષે લાંગા લોટ કરી પેટે પાટા બાંધી છેલ્લે દેવીને જમાડવા બેઠા ને આવી અઢી મારી નાચ બેઠેલી હો. વારો વધારવા આવ્યો, વારો વધારીને વ્યા જાય રમેશભાઈ. મારી અઢી નાચ બેઠેલી પેલા તો હતું હું ભાઈ 80 વર્ષની ઉંમર મારા બાપ મારા મનમાં એટલું જાણવું હોય ને ઈ હારું ન લાગે હો ભાઈ. દેવીને જમાડવા ઉભા થાય કે બાપ હવે તો બહુ જ કહીને થોડીક રહીશ. હાલો ને શેલુક્યાના દર્શન કરી લઈ અને પછી કાંઈક દેવીના ભસકાનો કાંઈક વહીવટ કરી નાખી. કારણ કે એ કોઈ છોકરો તો નહોતો, બાલ બસુ તો નહોતો, દીકરી દીકરાનું સંતાન નહોતું મિત્રો. જી માણા હાથ નહીં પણ દેવી હાટો રોયા છે. આના ધર્મના સોપડા નામ છે. કાલ મારી મારખું મારા બાપ માનણ મરીને ચોરી અઢી ટૂટ નાત બેઠેલી હમી હાનનો ટેમ થયો, તાવાની તૈયારી થઈ. હાલો મારી નાચ મારી દેવીનો તાવો મૂકવો છે. તો મારી માં હરખું મોટા ફળિયામાં એકલ બેઠેલા બેઠા બેઠા આજ વાતી આવું ને દારૂરી મારી દેવી લઈને મારો શબ્દનો દુપનો દુવારો લઈ લે. આજ માંથી ટાપ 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 આહુડા પડે. મારા બાપ માનણ રંગતીઓ તાવો મૂકે તા તો મારી નાય ગણ સપાતા ગણ બેતું ગણવટી આમ મારી માં હરખું જોઈ જાય. મળે આવા તે તારા ક્યાં ગુના કર્યા છે? અને તો માનણ ડોહાનો ટપોરા વગર દેવી નું આવે. માનન ડોહાનો અને હરખું ડોહી નું 8-8 વખત પૂજાપો આને કર્યો. ખાઈને ઓયા કરી ગઈ તને કોઈ દીદી આ ન આવી.
दिया आवीने खान मोया के सब पर बाप मान न पाए ने बिनु सुमरी नाच मन प्रपोर मना माला ना मर खुद गई गयो मन रोता जमाने नहीं मरे मन थी बाप रवाजा मर खूब खाबू नथी मन रोता मन मन रोता मन रोज मारे मन मन नहीं मर खाबू नथी अरे हमारा मरी नाच पे आई हो मरी नाच पर मारना ने मरी अरखू ने कही दियो मन रोता रोता नो जमाड़े મને ખાવું નથી હા હા બસ પડે આ છેલ્લે છેલ્લે અમારા ધોળામાં ધૂળી નાખવા બેઠી क्या तने कीधु क्या कीधु क्या तारी पाए में दिकरो मांगो मेरी दी हमें क्या मांगो से मरी नादे तने मेरू मरी दीवी मरी नाते आतन तो पोरो मारो मरे एक बार खाई ले नहीं मरे और को मरे खाऊ नहीं केताई मरे तब तो मेरा बाप मारना पहे आवी नु भी नहीं सब सम रुवारा बैठा था क्या साहेब गुरीजा कुल में तो एक जगह राव रचा आपको आप देवी आवेली से पर बाप मारा बाप मारना पहा आवी मेरे खमा मारा मारना मारी राजा कहते મને નબળા ઠપોરા નો મારે જો 80 વર્ષો જો દીકરા જેવા દાન નો દઉં ને તો મારણા મારી હરખુતારા ભાગને દેવી નહોતી फट भी रहे हो मारा बाप माना मरी मां हरखू दादी बनी सगा गानी बनी से नहीं खोटा बोले खाती मराए हमारी उम्र हमू तो जो हमारी उम्र हमू तो जो काय 25 વર્ષની ઉંમર હોય 30 વર્ષની ઉંમર હોય અને તું આવા બોલ કાઢ તો મને બરોબર છે હવે તો બહુ ગંજ થોડીક રહી અડણ તું બોલસ મારી અડણ કલકનો ડાગ લગાડવા બેઠી રવાદે મારી હરખુ बीजी बोली पारू नहीं मरना जी देवी मरी हरखुरवाद वो बोली बीजी नो बोली पारू अन मारा भाग्यला जगत में खोटा नो पड़े बाप बापला मारी नाच गणोट करवा वाली होय हो मारी मां हरखु मारा बाप मानण भारे करी क्या जाऊ देवी मानती नहीं फट और तो आवे विश्वास नहीं ने
કે મારે કેમ ભરોસો છે કે મારા મઢની પાછળ ફૂકલ રાયનું ઝાડ છે. મારી મઢની પાછળ ફૂકલ રાયનું ઠૂઠું છે અને ત્યાં દેવીનો બસકો ટીંગાડે છે ને ઈ ફૂકલ રાયનું ઠૂઠું ફૂકલ રાયનું ઠૂઠું મારી નાચ બોલાવું તો મને માન ને 4 વાગ્યાનો આવો ટાઈમ થાય ને 4 વાગ્યા આવો ટાઈમ થાય અને હુકલ રાયના ઝાડે તો હાથ ખોટા નો કાઢો બાપ તો મને માનની જીવી મને લાગી જાય મારી ના પછી તો બાપ તઈ આવું બધું કઈ હતું નહીં ભાઈ ખાલી ડાકલા વગાડતા નદીમાં વાળો વાવતા આટલી બધી નાતે ભેગી નહોતી થતી ભાઈ પણ માણા કેસર ના સુખ્યા ને નિદ્ર આવી જાય દુખિયા એક એક પલ જાય નહીં મારી નાચ મારા બાપ માનણ મારી માર ખૂને મારી નાચ એક એક પલ નો જાય મારી માર ખૂ મારા બાપ માનણ સામું જોવે માનણ ડોહા ભારે કરી તા તો મારી નાચ ઘડી ઘડી સામો લઈ ગઈ ઘડી ભૂઈ ગઈ મારી નાચ 2 વાગ્યા 3 વાગે મઢની પાછળ હોકર રાયનું ઠૂઠું હતું ને જોવા જાય ક્યાંય કોઠો કાઢ્યો કલાકાર ને પાછા જોવા જાય મારી દેવી બોલી છે ક્યાંય કોઠો કાઢ્યો 4 વાગ્યા ને મારી નાચ ફૂકલ રાયના ઝાડવામાં કોટો નો નીકળ્યો ધર્મ પારખ્યા કરે હો ધર્મ વસ્તીના પારખ્યા કરે 4 વાગ્યા ને ઝાડવું ખોલાનું નહીં ફૂકલ રાયનું કોટા નો નીકળ્યા તઈ મારી માં હરખું હું કે છે પાગ મારા માનલ નાચને હુતી મૂકી દેવી નો બસકો બાંધને હવે ભાગી નીકળી ક્યાં યારો રહ્યો નહીં મારા મારવા હવે ભાઈ કે છે દેવી ની વાતો નીકળશે ભૂલ વસ્તીમાં હોય દેવીમાં ભૂલ ન હોય મારી નાન મને ભાઈએ વાત કરી ક્યાં જગ્યાની માલિપા અટાના વસ્તી મારા બાપ બનાની વસ્તી મારા બાપ હરસિંહની વસ્તી દેવીને મુઠ્ઠી કણુકો દેવા ઉભા થયા છે ને બાપલા એને ગતિ મળી જાય ને રાવ રસી દેવો આલ મારા મરણા દેવીનો બસકો બાંધ દેવે કે દેવી વઈ ગઈ મરણા તારા ભાગલે દેવી નો રહી દેવીની વાતું નીકળશે દેવીની વાતું નીકળશે બસકો બાંધી સંદર્ભા છોડી લઈને હાલી નીકળ્યા
મટ પાછો વળે વળી જોતા જાય મને તારે આ કરવી હતી ને અમને જગ્યા તારે મુકાવી હતી ને જાતા જગના પાયે આ શેલી ઘડીએ મારા મારણાની મરી હરખુની ભક્તિ તને હારી નો લાગી ને તારી જગત મુકાવી આ હતું ને હાય તારો હારો થાય મારી ગરીબની દીની કે વદેશી બનાવી દીધા વદેશી બનાવી પાછો વળે વળે જોતા જાય મારી દેવી મોરી જગતમાં મારા મારા ભાઈ દેવી નો રે રોતા રોતા સીમાના જન જ્યાં પાછો વળે નજર માંડીને તા તો અહીં મારી નાયત પાસે દેવી આવી ઉઠો ઉઠો મારી નાયત ઉઠો મારો માનર અને મારી હરખું મારી જગત છોડે જાય છે એને પાછા વાળો મારી નાયત મારો માનર મારી હરખું જગત છોડીને પિયા જાય ને પાછી વાળો મારી વસતી ના મારી અરે મહારાજ પછી મારી નાત કહેવા મને એલા જેવી બોલી હતી કે હવારે આ હુકલ રાણે હાથ ગરજા કાઢો હાથ ફળિંગા કાઢો જોવા જાય તો ખરા આ મોટની પાછળ જોવા જાય ને તો મારી નાત એ હુકલ રાણીનું ઝાડવું હતું ને હટાટો ફળિંગા નીકળેલા હાથ કોટા નીકળેલા અને રાણીમાંથી ખમા ખમાના ખમકારા આવે ખમા મારી નાત ખમા મારા પાછો વળે નજર માંડીને તા તો મારી સપાતર નાચ થોડી આવે દેવીની વાલા જાય અટાણે બાપ ઘણા ખાવા આવ્યા હોય ઘણા દર્શન કરવા આવ્યા હોય ઘણા દેવીને વાળવા હોતી આવ્યા હોય ભાઈ મારી નાચ થોડી જાય પાછો વળે મારા બાપ માનવને જોયું ને માથેથી પનિયા ઉતારી વામ કરતા જાય માનન ડોહા ઉભા રહ્યો હરખું ડોહી ઉભા રહ્યો તા તો મરીમાં હરખું મારા બાપ માનન તારા ભાગ લે જીવી આવી ઉભી ખપા હરખું જો હુકલ રાને જો હાથ કોટા નો કાઢો ને અને 80 વર્ષે જો તને દીકરો નો દઉં ને જો તને નામાધારી હુરિયા જેવો દીકરો નો દઉં ને તો મારણાના ભાગલે દેવી નોતી મારી નાખ પછી તો વિશ્વ આવ્યો 80 વર્ષે મારા બાપ હુરિયા જેવો દીકરો દીધો દુઃખ હોય ને આ તો ધર્મનો રાવ રસવાય છે ને એ જી પર દે દીકરો
કડીની માલમાં ઉભરી જવા મરી નાખ્યો જગત બધાય વાતો કરે છે ભાઈ દેવી છે ને એ તો દયાનો સાગર છે મારો મીઠો મેરામણ છે પણ ધર્મ પારખા કરે હો ભાઈ મારા બાપ મારા એસી વર્ષે મારા બાપ હુરિયા જેવા દાન દીધા દીકરાને પછી તો બાપ 8 વર્ષની મારા બાપ હુરિયાની ઉંમર બને મારા બાપ હુરિયાની ઉંમર બને 8 વર્ષની હેમસ મલાવરાનો રાજ કડી નો હેમસ મલાવરો એ મારી નાખ્યો જગત મખમખ બધા વાણી કરે કોઈ કે રતન પારેવા માથે ઘા કરેલો કોઈ કે શિકાર કરેલો પણ આજા લીમલીની જગ્યામાં મને ભાઈ વાત કરી મન કે ભાઈ એક ઓઢનો પાડો હતો અને એક મારા બાપ માનન પાસે મારી માં ઉપર ઈ કુંડો હતો મારી ને અને બગીચાની માલિકા ઓઢનો કુંડો વયો ગયો અને નામ મારા બાપ પ્રિયનું આવ્યું મારી ને જેની નાની ઉંમર મારી જીવી યા મસ મલાવરો કેનો પાડો છે આ હાથ ધંધો જગ્યામાં રાવ રસી ગયા મરી ગરીબ જીવી મારા બાપ મન લાગી આ હાથો લીમલીની જગ્યામાં રાવ રસ્યો વસતી માતે હેલું મોટા જેમ કડીની માલમાં રાવ રસ્યો ને એવો રાવા લીમલીની જગ્યામાં રસેલો પણ મારી વસ્તી મને ઓળખો તો લીમલીની જગ્યાની માલમાં હેમસ મલાવરા જેવો કો લાગ માંડે અને ભાંગીને ભૂકો કરીને અમરીઓ દત કરીને પસારું નહીં ને તે મને પૂરા માનની દેવીનો ખોટ લાગી જાય મારા બાપ હુરિયાને લઈ જાય કડીની માલિકા જાવ એટલે લઈ આવો કે જલવા ગુણે વેઠી બતાવી મારી નાત જલવા ગુણે વેઠી બતાવી જાવ આ માનવ ડોહાનો દીકરો હુરિયો છે એને પકડી આવો બાર ભાથી નો કેલી હાથને દારૂ પાવ ગાંડી બનાવો બાર ભાથી નો કેલી હાથને દારૂ પાવ અને એને ગાંડી બનાવો અને પુરિયાને હાકડે શેરીમાં ઉભો રાખો આયા મરીમાં હરખું મારા બાપ હુરિયાને ગોતે બજારે ગોતવા નીકળે ભાઈઓ મારા દીકરાને કઈ જોયો છે મારા હુરિયાને કઈ જોયો છે મારું હૈયાનું હાઈટ ગયું
મારી હરખુની આદરની આવી એક માં કરીએ કે ભાઈ બીજાથી નો થાય મિત્રો એક જન્મ દેનારી માં રોવે અને બીજી તરફ આપણી દેવી રોવે વસ્તી ખાટો થઈ ભાઈ બજારે બજારે મારા હુરિયાને ક્યાંય જોયો ઓકે હમાસા દીધા મારા તમારા હુરિયાને હવે ગોતોમાં એમ તો કડીનો રાજા હિમસ મલાવરો લઈ ગયો છે શું લેવા એના બગીચાની માલિકા તમારો કુંડો વહી ગયો તો આ તો બાપ પેટમાં ફાળ પડી ભારે કરી માથે ઓઢણું હતું જટ મારી નાદી આવે ખરું ઉગાડા પાય માથેથી ઓઢણું ઉતરી ગયો બગડીયો લટુ સુટી ગઈ ગાડી બની ગઈ મારી દેવી ક્યાં ગઈ મારી દેવી ક્યાં ગઈ મારી ઉગતાની મેલડી ક્યાં ગઈ મારી મુંગલી ભરૂસી મારી રૂપણી ક્યાં ગઈ મારી નાય આમ જ્યાં થોડા થોડી જાય ને તા તમારા બાપ હુરિયાને આકડી શેરીમાં ઉભા રાખેલા અને ગેલી હાથે નથી ને ગાંડી નવાજ બની ગઈ મારી નાય તા તો દોડી મારા બાપ હુરિયાને પકડવા જાય ને પેલા કેસા ડોહી મને પકડી લે એને ત્યાં નો જવા દેતા દીદી પોકાર કર્યો મારી દીવી વઈ ગઈ મારા હુરિયા પાગલે દીવી મને એસી વર્ષે મને દીકરો દીધો મારી દીવી પગલીઓ લટુ તોડવા મળી ધુળિયા કોટ કરવા મળી હમણાં મારા હુરિયાને મારી નાખી છે મારી દેવી માથાનું ઓઢણું તોડી એવી માવું હતી ભાઈ વીજ કરવા મળી દુનિયા કોણ કરવા મળી મારી દેવી માલાની નજરું માંડી દીધી તા તો બાપ આવ્યો મારી અરખો મારા બાપ હુરિયો મારી નાજ પાંખું કરે માં મને લઈ લે ને હમણાં મને મારી નાખશે તો આમ જોયું ને મારા બાપ હુરિયાની આત્મા આધ ગડિયું પગમાં મેળ્યું નાખેલી મારી નાજ પણ દેદી મારી માં હરખું હું કે મારી દેવી મારું પાખું વિનાનું મારું પારેવડું અને શેતરવા બેઠી આવા તરક્યા ક્યાં મેં દરદ ના કર્યા મારા ફૂલડાને વેણવા બેઠી તે કીધું હોત ને અમે જગત મૂકીને વહી જાત પલટાને મારી દેવી પૈકી મને બાપ મરણાની
હુરિયો તારો નથી હુરિયો મારો માનનાની દેવી મોદી દેલ છે હવે કડીનો રાજા છે એમ જ મલાવરો અનુ માનનાની દેવી છે ગમે એવા લાગ માંડે મારા હુરિયાના હાકડે શેરીમાં ઉભો રાખ્યો છે ને અને ગેલી હાથને 12 ભાટીનો દારૂ પાયો છે ને ગાંડી બનાવી છે ને તો મારા બાપ હુરિયાને લઈ ઊંટીની માલપા બિહાડી અને ગેલી હાથને માથે જો અસવાર ન કરાવું ને તેથી રખલી તારા ભાગલે દેવી નોતી મારી નાચ માથે કોઈ લાગ્યો લાગ મને આ બજારમાં ગાંડા નાસનો નસાવું ને લીમલીમની બજારની બાલ બાજુ ધૂણાવું નહીં ને અને આંગળી સિંધુ જો આંગળી નાગણી બધી સોટી ન જાવ ને તો તમારે હુરા માનની દેવીનો કોઈ લાગી જાય બા આવા તો 4 લાખ બતાવેલા ભાઈ પોપના ગોળે બાંધ્યા છે મારી નાદ અને કુંડલાની જગ્યાની માલપા કદાચ વળાદ રખના ભોય રે જાય મારા બાપ ભગલાએ જેમ ભક્તિ કરી હતી ને અને પોકાર કર્યો તો મારી નાદ એમ કદાચ મારા બાપ હુરિયાને ભોયરાની માલપા ફુર્યા હશે તન દિના અનાજ નહીં ખાવા દીધા હોય તેથી હાસી હુખડીનું બાતું બનાવી હાસી હુખડીનું બાતું બનાવી મારા બાપ હુરિયાને ખવાડવા હાલી નીકળી મરીના મારા બાપ ભગવાનનું દૂધ પાવા ગઈ હતી ને મારા બાપ હુરિયાને ખવારવા હોતે ગઈ હતી યમા લીમલીની જગ્યામાં મારા બાપ વરસિંગિયા ના વ્યવહારની દીવી મારા બાપ હુરિયા મારા દીદી દેવીના ભૂલમાં છે આપણા તો ભાઈ કાળા માથાના માનવી ડગલે ને પગલે ના વાગમાં આવી જાય ભાઈ આની ગતિને નો ઓળખી કી મારા બાપ નાનજી આ જગ્યાની માલપા કદાચ દેવીને મુઠ્ઠી ઘણું દીધું હોય છે અને રાવ રસાણો હોય છે અને મારી નાત આ તો ધર્મનો વાત રાખવી છે પણ બંદગી કેવી હોવી જોઈએ
બંદગી કેવી જોઈએ? મારા બાપ બનાય બંદગી કરીને એવી બંદગી જોઈએ. લાખો અવગણ હોય ને તો દેવી ખારા સૌંદર્યમાં જવા દે ભાઈ. બાપ હાટું થઈ મારી દેવી બાપની બોલી હાટું થઈ મારા બાપ બનાય આ ઝૂંપડીએ મારી ના જયા ઝૂંપડીએ મારી ને ત્યો અનપાણી અગરાજ કર્યા હોળ હોળ વરસ કોઈ માને નહીં ભાઈ કે અનપાણી વગર ના જીવે. હોળ હોળ વરસ એ બનગી કરી ભૂખ તરસ બેઠી મારા બાપા વરસિંગની દેવી ભૂખ તરસ બેઠી. મારા બાપ નાનજીડો મારી વિદેશી બની ગયો. જગત મૂકીને વયો ગયો પણ રવા દે કુંદડી માયલો વળા કરો કરે ને. મારા બાપ બનાની ભક્તિ લીધી. બાપ એ મારી દેવી મારા બાપ નાનજી ને અવગત તું ભાંગતી હોય ને તો મને બનિયાને કહી લે તું કે હું કરી દઉં. પણ એકવાર પાછી તો હોય આજે કે માં પાછી તો હાલ એમ નામ દેવી આવે નહીં મારી નાથ એને રતી મળે તો ગતિ મળે મારી નાથ જોરી રી કોઈથી બોલી ન પડે. ત્રીજી પેઢીએ અટાણે આ સોચ્યો ગોવાની જગ્યામાં રહેતો તમારી ને ખાવા કાંઈ નહોતું. દાંતે ફોડવા દાણો નહીં દેહ મૂકી બધેની ઘડીઓમાં આવી ગયો. પણ દેવી મારા બાપ બનાની ઝૂંપડીએ રોકાઈ ગઈ. હમણાં ઝૂંપડીમાં અમે ગયા ને ભાઈ ઈનો એનો ખાટલો બાંગા ટોટલ ખાટલો મરી એની સાજલ સાપરી એ સાપરીમાં બેઠા બેઠા એને બંદગી કરી છે ઈ જગ્યા ઈ બોમકા દેવી આવે આવે ને આવે કેમ નો આવે? તમે એની માથે વિશ્વાસ રાખો ને તો દેવીને આવવું પડે ભાઈ. આ લીમલી ગામ ફગરામ ભગત નું ગામ કહેવાય ભાઈ. વાહ વાહ સાહેબ. ફગરામ ભગત નું ગામ કહેવાય લીમલી. એની ઝૂંપડી આવી હતી ને ભગવાન એની ઝૂંપડી આવ્યો હતો ને ભાઈ એના કુબે આવીને મરી નાખ્યો એ બિહામો લીધો મરી ના. જેમ મારા બાપ હુરિયાને ગેલી આથણે કુડીમાં લઈને માથે બેહાડ્યા હતા ને એમ મારા બાપ અગ્રામ ભગતના કુબે આવી
અને ગેલી હાથીને વિહામો લીધો તો ભાઈ આ ઈ કુળ છે મારી નાય પણ ધર્મને ઓળખાય નહીં ધર્મને ઓળખાય નહીં મને વાલા એટલે વર્ષો વીતી ગયા મારા બાપ બનાના 5 પહોળા એમાં આ અશોક્યો ગોવાની જગ્યા મારે પણ ગરીબી એવી ઘરમાં કાંઈ નહીં દાંતે ફોડવા દાણો નહીં ન્યા જઈ મારા બાપ ગોવાનો રખો રખાની દેવી અને 8 દેવીઓ વાત માંડી ગોવાના રખાઈએ અને 8 દેવીઓ વાત માંડી મારા સોક્યા હાલને મારી જગ્યામાં મારા ન્યા હું કેમ આવું તારી ગતિની મને કાંઈ ખબર્યું નથી મને તારી ગતિની મને કાંઈ ખબર્યું નથી યાર મારે હું નથી ભૂવો નથી પડ્યા મારે ન્યા કેમ આવીને હું શું કરું મારા બાપા ઉરિયા મારા નાની દીદી મારા બાપા પરસિંગની દીદી મને બીક લાગે છે બેટા તું બીમાર ના મને કેમ આવી તને જમાડવી મારા બાપ બનાની દી કાલ મારી બનિયાની ઝૂંપડી હાલ હું આ વાર્તા માનું દેવી લઈ આવે ભાઈ મારો નાનજીડો બની અને જગતની માલિપા મારા બાપ બનાની ભગત્યું અને મારા બાપ હરસિંહનો વ્યવહાર મને ઈ બોલીનું મને 1,000 રૂપિયા સોખો કરી 1,000 રૂપિયાની ગુગળી દે હવા પાલીનો તાવો દે અને મને રૂપન ને મને એક લીખાડું બોકડીયું દે અને બાપ કે મને ભૂવો નથી પડિયાદ નથી મારી પાસે મઢ નથી હું ક્યાં જાઉં કે મારી બનિયાની ઝૂંપડીએ મને જમાય કાકડા દાતાડાની બોલી દાંતે તોડી અને ખોબે પી જા દાદે તોડ અને ખોબે પી જા અને સનુ જગના કહળ નો કાઢી દઉં તણહોના હાજી તો કાલ વઈ જાય 6 મહિના તો કાલ વઈ જાય પણ મારા અશોક્યા કે મારી હું એકલ છું કે જા એક દી કુંદડી માયલો વડાકડો કરી મારા બનિયાના પહોળાનો જો ભેગા નો કરી દઉં ને અને એક માળાના મોતીડા નો બનાવો ને તેથી આ જગ્યાની માલમાં ખાધું ખોટું જાબા આ લીમલીની જગ્યામાં હું વાર્તા માંડું કેવી વાર્તા ટોવાના રખા વજીતા ટોવાના રખા વજીતા હું બોલી પાડું જગત ભૂમકાની દેવી વજીતા
રાજા વિની વિકમની દેવી વજિતા હું બોલી પાડું બેટા તને નો ક્ષેત્રું મરી નાખ્યો કોક તો માણા જામીન પડે કોક માણા જામીન પડે આ તો ટોવાનો રોખો જામીન પડી ગયો બાપ ટોવાનો રખો રખાજી દેવી જામીન પડું એની દેવી કમળ વહી જાય એને હવળ નો લઈ આવું તો અને બનાની ઝૂંપડીએ જો મહેમાન ગતિ નો કરાવું ને તો તમારે ટોવાના રખાને તાજમ પરિસમાં જાબા મારા બાપ વલસિંગિયાનો વ્યવહાર ખોલામાં બિહારી મારા બાપ વરસિંગ કે છે ખોલામાં બિહારી અને તારું કાંડું ચાલી તો તારું ચાલેલું બાવડું મૂકી અને લીમલીની જગ્યાની માલપા હારા તંડગલા જો વેગળી જાવ ને તેથી ટોવાનો રોખો મને પૂછે મારી ના છે મને હુરા માનની જીવીને મને ખોટ લાગી જાય બાપ આવું હોય ને તો કોઈ શોષીડો ન થાય ભાઈ એટલે ભાઈ 60 વર્ષ વીતી ગયા છે આનો જોશી કોણ થાય બધાય જોશીને પૂછે રમેશભાઈ જોશીડા કેમ દેવી જમાડે તને ખબર છે ને પણ દીદી એવા જાણ કર જોશીડા પાસે જઈને ઊભી રહી છે કે બેટા મને બનાવી દેવીને ટપોરા નો મારીશ મારા દાદા રામલા બાવલાની દેવી મારી રણની રણુકારી જો લાલ લીટીની સહી કરી છે ને તો કસાઈ થવા દઉં અને ગરીબની ઝૂંપડીએ મોંઘીરી મહેમાનગતિ કરી જો પસાણીઓ સખ નો વગાડી દઉં ને તેથી મારા નામનો સાડીઓ બાંધે જાબા